હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? આપણે આજે વાત કરીશું આપણા મોબાઈલના લોક વિશેની. દોસ્તો, આજે અત્યારના જોઈએ તો અત્યારના ટાઈમમાં ઘણા બધા પ્રકારના લોક આવી ગયા છે, જેમાં ફેસ લોક છે, ફિંગર લોક છે, પિન લોક છે, પેટર્ન લોક છે. પરંતુ દોસ્તો, તમે થોડું સામાન્ય વિચારો કે માની લો કે આપણે કોઈ ફિંગર લોક રાખ્યો છે, તો ક્યારેક આપણે સૂતા હોય તો આપણી આંગળીનો યુઝ કરીને કોઈ પણ વ્યક્તિ આપણો મોબાઈલને અનલોક કરી શકે છે, આપણા ડેટા તે લઈ શકે છે. પરંતુ ક્યારેક આપણે પેટર્ન રાખ્યો હોય છે, તો વારે વારે આપણે તે પેટર્ન લાગતા હોય છે, ત્યારે કોઈ વ્યક્તિ તેને ધ્યાનથી જોઈ લે તો પણ તેને પેટર્ન ખબર પડી જાય છે અને તે તમારો મોબાઈલ ખોલી શકે છે. તો ઘણા બધા લોક એવા છે કે જેની અંદર આપણી સિક્યુરિટી તો હોય જ છે, પરંતુ ક્યારેક તે લોકોને ખબર પડી જાય તો આરામથી આપણો લોક એ અનલોક કરી શકે છે ફોનને. પરંતુ જો દોસ્તો આપણી પાસે કોઈ એવું ફીચર હોય કે જેની અંદર આપણો જે લોક છે, કે જે આપણો જે પાસવર્ડ છે, તે વારે વારે બદલાતો રહે અને તે ફક્ત તમને જ ખબર હોય અને એકદમ આસાનથી અને સરળતાથી તમને તે યાદ રહે, તો કેટલું સારું દોસ્તો. હા દોસ્તો, તે પોસિબલ છે કે આપણો જે લોક છે તેનો પાસવર્ડ છે તે વારે વારે બદલાતો રહે અને તે ફક્ત તમને જ ખબર હોય, બીજા કોઈને નહીં, અને તે આરામથી તમે તેને ખોલી શકો. તો હું નથી માનતો દોસ્તો કે તે તમારા સિવાય કોઈ પણ વ્યક્તિ તેને ખોલી શકે. ભલે તમારો પાસવર્ડ એક વખત તમને એન્ટર કરતા તે વ્યક્તિ જોઈ લે, પરંતુ બીજી વખત તે તમારો ફોન ખોલી શકશે નહીં. તો દોસ્તો, આજે આપણે એવી જ એક લોકની વાત કરવાની છે, જેનું નામ છે ટાઈમ લોક. હા દોસ્તો, જે ટાઈમ હોય છે એ તમારો લોક બની જાય છે, તમારો પાસવર્ડ બની જાય છે. જે ટાઈમ થયો હોય તે જ તમારો પાસવર્ડ હોય છે. તે ફક્ત તમને જ યાદ હોય, કે જેની અંદર તમારે વધારે કોઈ મહેનત કરવાની નથી. ફક્ત એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે પ્લે સ્ટોરથી, જેનું નામ છે સ્ક્રીન લોક ટાઈમ પાસવર્ડ, જેની હું લિંક મારી ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. ત્યાંથી તમારે તેને ડાઉનલોડ કરી લેવાની છે. અને ચાલો શરૂ કરીએ આપણો વિડીયો. તે પહેલાં જો દોસ્તો તમે મારી ચેનલ ઉપર નવા હોય ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી લો. તેની બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી લો, કે જેથી કરીને મારો નવો કોઈ વિડીયો અપલોડ થાય તો તેની નોટિફિકેશન સૌથી પહેલી તમને મળી જાય. તો આપણે દોસ્તો તે એપ્લિકેશનને ડાઉનલોડ કર્યા બાદ આપણે તેને ખોલવાની છે. તમે જોઈ શકશો આપણી સામે તેનો ઇન્ટરફેસ કેવો આવે છે. ખૂબ જ જોરદાર બેસ્ટ એપ છે કે જેની અંદર તમારો પાસવર્ડ મિનિટે ચેન્જ થતો રહેશે અને તે ફક્ત તમને જ ખબર રહેશે. તમારા સિવાય બીજા કોઈ પણ વ્યક્તિ તેને ખોલી શકશે નહીં. તો તમારા મોબાઈલની સિક્યુરિટી હાઈ લેવલની થઈ જશે. તમારી કોઈ પ્રાઇવેટ વસ્તુ તેની અંદર તમે સંગ્રહીને રાખીએ છે તો તેને કોઈ પણ વ્યક્તિ છેડછાડ કરી શકશે નહીં. તો દોસ્તો, આપણી સામે તે લોક ખોલી ગયો છે. તમે જોઈ શકશો કે અહીંયા લખ્યું છે ઇનેબલ લોક. તો તેને આપણે ઇનેબલ કરી દેવાનું છે સૌથી પહેલાં. ત્યારબાદ તમને એક રિકવરી પાસકોડ પૂછવામાં આવશે, કે જેના કારણે ક્યારેક તમે તમારો પાસવર્ડ ભૂલી જાઓ અથવા તો તમારા માઇન્ડમાંથી કંઈક જતું રહે કે તમે કઈ રીતે પાસવર્ડને સેટ કરેલો છે ટાઈમ પ્રમાણે કે કયા પ્રમાણે, તે તમને યાદ ના આવે, તો તમે આ રિકવરી પાસવર્ડને નાખીને પણ તમે તમારો ફોન અનલોક કરી શકો છો. અહીંયા પ્રશ્ન તમને પૂછવામાં આવે છે, વેર આર યુ બોર્ન? તમારો જન્મ ક્યાં થયેલો છે? તો તમારે ત્યાં તમારું જન્મ સ્થળ લખવાનું છે. બસ, ખૂબ જ સિમ્પલ છે દોસ્તો. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીએ. ત્યારબાદ તમારે અહીંયાથી તમે જોઈ શકશો કે સેવ તેને કરી લેવાનું છે. સેવ કર્યા સાથે જ તમારી એપ ખુલી જશે. હવે આપણે દોસ્તો વાત કરી લઈએ કે તમે કઈ રીતે તમે તમારો પાસવર્ડ સેટ કરી શકો છો. તો ત્યાં ચેન્જ સિક્યુરિટી ટાઈપ જે લખ્યું છે તેના પર તમે ક્લિક કરશો તો અહીં સૌથી પહેલું લખ્યું છે કરંટ ટાઈમ, મતલબ આપણા મોબાઈલમાં જેટલા વાગ્યા છે તે તમારો પાસવર્ડ છે. બીજા નંબરમાં છે પિન પ્લસ કરંટ ટાઈમ, મતલબ તેની અંદર તમે કોઈ પણ બે આંકડાનો પિન નાખી શકો છો. હું તમને રિયલી બતાવી દઉં. તમે પિન ઉપર ક્લિક કરશો તો તેની અંદર તમારે કોઈ પણ બે આંકડા કે પાસવર્ડ સિલેક્ટ કરવાનો છે. માની લો કે હું 20 સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ તેને રી એન્ટર કરવાનો છે. તો દોસ્તો, તે મારો પાસવર્ડ સિલેક્ટ થઈ ગયો છે. મતલબ જ્યારે હું મારો પાસવર્ડ મારા ફોનને અનલોક કરવો છે ત્યારે સૌથી પહેલાં મારે બે 0 નાખવા પડશે. ત્યારબાદ જે કરંટ ટાઈમ છે તેને નાખવા પડશે. હું તમને દોસ્તો તેને શું કહેવાય લોક કરીને ખોલીને બતાવી દઉં. તમે જોઈ શકશો આ ફોનને લોક કર્યો. હવે આપણે તેને લોક ખોલીશું. તો તમે જોઈ શકશો સૌથી પહેલાં મારે તેને સ્વાઇપ કરવાનું છે. ત્યારબાદ મારે તેને 2 0 મેં નાખ્યા હતા તે નાખવાના છે. ત્યારબાદ અત્યારે તમે જોશો ટાઈમ 11:19 થશે. તો અહીંયા 11:19 હું નાખીશ. સોરી, કેન્સલ થાય છે. તો ફરીથી આપણે નાખીશું 00. ત્યારબાદ 11:19. એટલે તમે જોઈ શકશો કે મારો લોક અનલોક થઈ જશે અને મારી સામે મારી એપ ખોલી જશે. તમે જોઈ શકશો. ત્યારબાદ આપણે નેક્સ્ટ વાત કરીએ. તેની અંદર બીજો લોક છે પિન પ્લસ અવર, એટલે કે તેની અંદર તમારે જે પિન તમે રાખ્યો છે કોઈ પણ તે એન્ટર કરવાનો છે. ત્યારબાદ અવર એટલે કે કલાકમાં દોસ્તો ફક્ત જે 11:20 થયો તો મતલબ તેની અંદર ખાલી 11 જ નાખવાના રહેશે. તેની નીચે છે પિન પ્લસ મિનિટ, મતલબ તમારો જે પિન તમે ચૂઝ કર્યો હોય તે નાખવાનો છે, પ્લસ તેની અંદર મિનિટ, મતલબ 11:20 થયો તો ફક્ત તેમાં 20 નાખવાના રહેશે. ત્યારબાદ
છે પિન ઓનલી, મતલબ તમે જે પિન સેટ કર્યો તે પિન તમે નાખી શકો છો. ત્યારબાદ જે પિન પ્લસ ડે મતલબ આજનો જે દિવસ હોય તે પણ તમે નાખીને તેને સિલેક્ટ કરી શકો છો. પરંતુ દોસ્તો તમને જે સારી રીતે યાદ રહે તે તમારે અહીંયા નાખવાનું છે. માની લો કે તમને કરંટ ટાઈમ યાદ રહેશે તો તમારે તેને કરંટ ટાઈમ ઉપર ક્લિક કરી અને તમારે અંદર જેટલા વાગ્યા હશે તે તમારે તમારો પાસવર્ડ થઈ જશે. માની લો કે 11:20 થઈ છે તો તેની અંદર તમારે 11:20 નાખો એટલે ખુલી જાય. 1 મિનિટ પછી 11:22 થઈ જાય તો તમે 11:22 નાખો એટલે તમારો ફોન અનલોક થઈ જાય. તો દોસ્તો મિનિટે તમારો પાસવર્ડ બદલાતો રહેશે, મતલબ તમારો ફોન તમારા સિવાય બીજા કોઈ પણ વ્યક્તિ ખોલી શકશે નહીં. ત્યારબાદ તમે દોસ્તો નીચે જોશો તો તેની અંદર તમને ઘણા બધા ફીચર્સ તેની અંદર મળી જશે, જેમાંથી તમે જોઈ શકશો કે તેની સ્ટાઇલ, મતલબ તમે કઈ રીતે તમારે તેની સ્ટાઇલ રાખવા માંગો છો તે તમને અહીંયાથી જોઈ શકશો. તમે આરામથી તમને દોસ્તો હું બતાવી દઉં, તમે જરા જોઈ લો. અહીંયા તમે જોઈ હતી સૌથી પહેલી સ્ટાઇલ આપણે આ રાખી હતી. તો ત્યારબાદ છે અલગ અલગ પ્રકારની સ્ટાઇલ કે જે પ્રકારે તમારે તેને સ્વાઇપ કરવાનું છે તમે જોઈ શકશો. અહીંયા ઘણી બધી સ્ટાઇલ આપી છે, તેમાંથી તમે કોઈ પણ રાખી શકો છો. ત્યારબાદ તેની અંદર અલગ અલગ થીમ પણ આપેલી છે તે હું તમને બતાવી દઉં. તમે એક જ મિનિટ દોસ્તો, યાદ ચાલુ થઈ ગઈ છે. ત્યારબાદ ઘણી બધી દોસ્તો થીમ પણ આમાં દોસ્તો આપેલી છે. તમને જે સારી લાગે તે થીમ પણ તમે અહીંયાથી તેને રાખી શકો છો. તમે જોઈ શકશો કેટલી બ્યુટીફુલ સરસ થીમ અહીંયા આપેલી છે. તેમાંથી તમને જો કોઈ સારી લાગે તે થીમ પણ તમે અહીંયાથી રાખી શકો છો. તો દોસ્તો આ રીતે તમે તમારા મોબાઈલને હાઈ સિક્યુરિટી આપી શકો છો કે જેના કારણે તમારો મોબાઈલ તમારી સિવાય કોઈ વ્યક્તિ ખોલી શકશે નહીં. ટાઈમ જ તમારો પાસવર્ડ રહેશે. તો દોસ્તો કેવો લાગ્યો મારો વિડીયો તમે મને જરૂરથી કોમેન્ટ કરજો. અને મારી ચેનલ ઉપર નવા હોય ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો. આ સિવાય આ એપ્લિકેશનની અંદર ઘણા બધા નવા ફીચર્સ આપ્યા છે. તેની અંદર નવી વેરાયટીઝ ને સિસ્ટમ આપેલી છે, તેનો પણ તમે આરામથી ઉપયોગ કરી શકો છો. અને દોસ્તો આ સિવાય તમને બીજો કોઈ પ્રશ્ન થાય તો મને જરૂરથી કોમેન્ટ કરજો. મારી ચેનલ પર નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરજો, તમારા દોસ્તોમાં આને શેર કરજો કે જેથી કરીને તમારો દોસ્ત પણ આ એપ્લિકેશનનો આનંદ લઈ શકે. આની લિંક મારી ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, જ્યાંથી તમારે તેને ડાઉનલોડ કરી લેવી. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો. બાય બાય, સી યુ, ટાટા.